નમસ્તે મિત્રો, વેલકમ ટુ નોલેજ સાથી યુટ્યુબ ચેનલ। તો મિત્રો આજે આપણે જોવાના છે ગુજરાતના નૃત્યો। તો મિત્રો આ પરીક્ષામાં વારંવાર પૂછાય છે, ઘણીવાર પૂછાય છે। આપણે તલાટીમાં પણ આપણે એક સાંસ્કૃતિક વારસોનો એક સેક્શન છે, તો સાંસ્કૃતિક વારસામાં આપણે નૃત્યો પૂછાઈ શકે છે। તો આપણે તેના આજે આપણે ગુજરાતમાં આવેલા બધા નૃત્યો વિશે આજે આપણે વાત કરવાની છે। અને મિત્રો જો તમે હજી આ ચેનલમાં નવા હોય, તમે હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। અને જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો અને નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો। અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ત્યારબાદ નોટિફિકેશન બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળી રહે। તો મિત્રો ચલો આપણે આજના ગુજરાતના લોકનૃત્યો ચાલુ કરીએ। તો મિત્રો એમાં આપણે ગુજરાતના નૃત્યોમાં સૌથી પહેલાં જોઈશું આપણે ગરબો। પહેલું નૃત્ય છે ગરબો। તો ગરબો શબ્દ ગર્ભદીપ ઉપરથી બન્યો છે। ગુજરાતમાં શક્તિ પૂજા પ્રચલિત થઈ ત્યારથી ગરબો લોકપ્રિય છે। ત્યારબાદ ગરબામાં માટલીમાં છિદ્રો રાખીને દીવો ગોઠવવામાં આવે છે અને આ ગરબાને માથા ઉપર લઈને નવરાત્રિમાં સ્ત્રીઓ આદ્યશક્તિ અંબિકા અને બહુચરાજી માતાના ગરબા ગાય છે। તો મિત્રો આ ગરબોરીઓ એક સ્ત્રી પ્રધાન નૃત્ય છે, ત્યાં સ્ત્રીઓ ગરબે રમતા હોય છે। ઓકે, તો આ એક ગર્ભદીપ નામના શબ્દ પરથી ગરબો શબ્દ ઉતરી આવ્યો છે। તો મિત્રો આ શબ્દ ખાસ યાદ રાખજો, ગરબો શબ્દ શેમાંથી ઉતરી આવ્યો છે તો ગર્ભદીપ નામના શબ્દ પરથી। ત્યારબાદ બીજું નૃત્ય છે રાસ। તો હલ્લીસક અને લાસ્ય નૃત્યમાંથી તેનો જન્મ થયો છે। વૈષ્ણવ સંપ્રદાયની અસર વધતા રાસ લોકપ્રિય બન્યો છે। તો મિત્રો આ રાસ પણ યાદ રાખજો। રાસ આપણે જૈનોત્તર જે સાહિત્ય રહ્યું તેમાં આપણને રાસ સાહિત્ય પ્રકાર જોવા મળે છે। ત્યારબાદ બીજું નૃત્ય છે આલી નૃત્ય। તો આલી નૃત્ય સુરત જિલ્લામાં દુબળા આદિવાસીઓનું નૃત્ય છે। એક પુરુષ અને એક સ્ત્રી ગોળાકારમાં ગોઠવાઈને કમર ઉપર હાથ રાખીને નાચે છે અને સાથે ઢોલ અને થાળી વગાડતા હોય છે। તેમ કરીને આ હાલી નૃત્ય કરતા હોય છે। તો આ હાલી નૃત્ય ક્યાંનું છે? સુરતના દુબળા આદિવાસીઓનું નૃત્ય છે। ત્યારબાદ ભીલ નૃત્ય। તો ભીલ નૃત્ય રહ્યું એ પંચમહાલના ભીલ નૃત્યો પૈકી યુદ્ધ નૃત્યો વિશેષ જાણીતું છે। યુદ્ધ નૃત્ય તરીકે વિશેષ જાણીતું છે। યુદ્ધનું કારણ પ્રેમ પ્રસંગ હોય છે। આ નૃત્ય પુરુષો કરે। ઉન્માદમાં આવી જઈને તેઓ ચીચિયારીઓ પાડે છે અને જોરથી કૂદકા મારે છે। અને આ નૃત્ય કરતી વખતે તેઓ તીરકામઠા ભાલા વગેરે સાથે રાખે છે અને પગમાં ઘૂંઘરા બાંધે છે અને સાથે મંજીરા, પૂંગી વાદ્ય અને ઢોલ પણ વગાડતા હોય છે। ભરૂચ જિલ્લામાં શિયાળામાં થતું આ નૃત્ય આગવા તરીકે ઓળખે છે। તો ભરૂચ જિલ્લામાં શિયાળામાં જે નૃત્ય થાય છે તેને કયા નામે ઓળખે છે? આગવા તરીકે ઓળખે છે। અને ઓખા મંડળના વાઘેરો અને પોરબંદરના મેર તલવાર સાથે કૂદકા મારતા આ નૃત્ય કરે છે। ત્યારબાદનું નૃત્ય છે દાંડિયા રાસ। તો દાંડિયા રાસમાં ભાગ લેનારા હાથમાં 2 દાંડિયા હોય છે। આ દાંડિયા સાથે તે તાલબદ્ધ રીતે ગોળાકારમાં ફરે છે અને સામસામા બેસીને અથવા ફરતા પરસ્પર દાંડિયા અથડાવે છે અને આ રાસ સાથે ઢોલ, તબલા, મંજીરા વગેરે પણ વગાડતા હોય છે। તો તેથી મિત્રો દાંડિયા રાસમાં હાથમાં 2 દાંડિયા રાખવામાં આવે છે, તેમ રાખીને આ દાંડિયા રાસ કરવામાં આવે છે। ત્યારબાદનું નૃત્ય છે ગોફ ગૂંથણ। તો ગોફ ગૂંથણ રંગીન કાપડની પટ્ટી, રાસ કે દોરીને એક કડીમાં બાંધીને ગુચ્છો બનાવાય છે અને એક હાથમાં દોરીનો છેડો અને બીજા હાથમાં દાંડિયો પકડીને નૃત્ય કરવામાં આવે છે। આ નૃત્યમાં દોરીની ગૂંથણી અને હલનચલન મુખ્ય છે। આ નૃત્યમાં પુરુષો ભાગ લે છે। તો મિત્રો આ ગોફ ગૂંથણ જે નૃત્ય રહ્યું તેના રંગીન કાપડની પટ્ટી અને રાસ કે દોરીને એક કડીમાં બાંધીને ગુચ્છો બનાવાય છે। તો આનો મતલબ એવો થાય છે કે મિત્રો કે જે હાથમાં દોરીનો છેડો અને બીજા હાથમાં દાંડિયો પકડી નૃત્ય કરવામાં આવે છે, તો આ નૃત્યમાં દોરીની ગૂંથણી કરવામાં આવે છે। અને ત્યારબાદ આ ગૂંથણી એવી રીતે કરવામાં આવે છે કે હલનચલન દ્વારા આ ગૂંથણી કરવામાં આવે છે। તો તે આ નૃત્યનું મુખ્ય કારણ હોય છે, મુખ્ય આકર્ષણ હોય છે અને આ નૃત્યમાં પુરુષો ભાગ લે છે। ત્યારબાદનું નૃત્ય છે ટિપ્પણી નૃત્ય। તો આ નૃત્ય ધાબુ ધરવા માટે ચૂનાને પીસતી વખતે થાય છે।
જ્યારે ધાબુ ધરવાનું હોય ત્યારે ચૂનાને પીસે છે ત્યારે આ ટીપણી નૃત્ય થાય છે. અને ટીપણી નૃત્ય ક્યાં થાય છે? ચોરવાડ અને વેરાવળની ખારવણ બહેનો ટીપણી વળ્યા સાથે તાલબદ્ધ નૃત્ય કરે છે. મતલબ ચૂનાને પીસતી વખતે પીસે છે ત્યારે તે તાલબદ્ધ રીતે પીસે છે. તો તાલબદ્ધ રીતે પીસે છે ત્યારે તે ટીપણી નૃત્ય તરીકે ઓળખાય છે. ત્યારબાદ છે પઢારોનું નૃત્ય. તો પઢારોનું નૃત્ય નળ કાંઠાના પઢારો મંજીરા લઈને ગોળાકારમાં નૃત્ય કરતા હોય છે. પગ પહોળા રાખીને હલેસા મારતા હોય છે કે અડધા બેસીને અને અડધા સૂઈને નૃત્યની વિવિધ મુદ્રાઓ કરતા હોય છે. મતલબ વિવિધ રીતે એક્શનો કરતા હોય છે આ પઢારો નૃત્યમાં. અને આ નૃત્ય સાથે એક તારો, તબલા, બગલિયું અને મોટા મંજીરા વગાડવામાં આવે છે. તો આટલા તેની સાથે વાદ્ય અલગ અલગ રીતે વગાડવામાં આવે છે. ત્યારબાદનું નૃત્ય છે માંડવી અને જાગ નૃત્ય. તો માંડવી અને જાગ નૃત્ય ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પ્રચલિત છે. જે ઉત્તર ગુજરાતમાં નવરાત્રિમાં સોજા, મેરવાડા, રૂપાલ વગેરે સ્થળોએ તથા અમદાવાદમાં ઠાકરડા, પાટીદાર, રજપૂત વગેરે કોમની બહેનો સાથે માંડવી કે જાગ મૂકીને આ નૃત્ય કરે છે. એક બહેન ગૌરાવે છે અને બીજી બહેનો સાથે માંડવી મૂકીને હાથમાં તાળી આપી નૃત્ય કરે છે. તો આ રીતે આ માંડવી અને જાગ નૃત્ય કરવામાં આવે છે. ત્યારબાદનું નૃત્ય જોઈએ આપણે રૂમાલ નૃત્ય. તો રૂમાલ નૃત્યમાં મહેસાણા જિલ્લાના ઠાકોરો હોળી તથા મેળાના પ્રસંગોએ હાથમાં રૂમાલ રાખી નૃત્ય કરતા હોય છે. અને ઘોડા કે અન્ય પશુનું મોહરું પહેરીને પણ આ નૃત્ય કરાય છે. તો મિત્રો રૂમાલ નૃત્ય કઈ જગ્યાએ થાય છે, ક્યાંનું પ્રચલિત છે? તો આપણે એક આ મહેસાણા જિલ્લો ખાસ યાદ રાખવાનો રહેશે કારણ કે આમાં પ્રશ્ન પૂછાય છે કે રૂમાલ નૃત્ય ક્યાં કરવામાં આવે છે? તો મહેસાણા જિલ્લામાં. ત્યારબાદનું નૃત્ય છે હમચી કે હીંચ નૃત્ય. તો હમચી કે હીંચ નૃત્ય શ્રીમંત કે લગ્ન કે જનોઈના પ્રસંગે રાંદલ માતાને તેડવામાં જ્યારે હમચી લેવામાં આવે છે તેને હમચી નૃત્ય કહે છે અને હીંચ નૃત્ય કહે છે. તો રાંદલ માતા ફરતી બહેનો રાંદલમાની સ્તુતિ કરતાં હમચી ખૂંદે છે અને એને કહેવાય છે હીંચ લે છે પણ કહેવાય છે અને હમચી ખૂંદે છે પણ તો કહેવાય છે. તો આ લગ્ન અને જનોઈના પ્રસંગે ખાસ કરીને રાંદલ માતાને તેડતી વખતે આ નૃત્ય કરવામાં આવે છે. ત્યારબાદનું નૃત્ય છે રાસડા. તો રાસડામાં લોકગીત મુખ્ય હોય છે. આ 3 તાલી રાસનો એક પ્રકાર છે જે કોળી અને ભરવાડ કોમના સ્ત્રી પુરુષો સાથે રાસડા લે છે. તો રાસડામાં ઉપયોગમાં લેવાતા વાદ્યોમાં મોરલી, પાવા, શરણાઈ, કરતાલ, ઝાંઝ, ઘૂઘરા, મંજીરા, ઢોલ, ઢોલક, ડફ અને ખંજરી મુખ્ય છે. તો આટલા વાદ્ય સાથે રાખીને આ નૃત્ય કરવામાં આવે છે. અને આ નૃત્ય લોકસંગીત મુખ્ય હોય છે અને આ 3 તાલી રાસનો એક પ્રકાર છે. ત્યારબાદનું નૃત્ય છે કોળી નૃત્ય. તો કોળી નૃત્ય સૌરાષ્ટ્રની રંગીલી કોમ છે. તો તેઓ મધ્યમ કદના હોય છે. તેમના શરીર પાતળા અને ચેતનવંતા હોય છે. તરણેતરનો મેળો કોળીઓનો જ મેળો છે. કોળી સ્ત્રી 3 તાલીના રાસમાં ચગે છે અને મીઠા કંઠે અને મોકળા મને ગાતી તેમજ વાયુના હિલોળાથી જેમ ઝૂમતી કોળી સ્ત્રીને જોવી એ એક લાવો છે. તો મતલબ આ કોળી નૃત્યની વિશેષતા એ છે કે તેમાં જે લોકો હોય છે તેને શરીર પાતળા હોય છે, તેમના ચેતનવંતા શરીર હોય છે અને તરણેતરનો મેળો કોળીઓનો જ મેળો છે. તો કોળીઓના તરણેતરના મેળામાં આ નૃત્ય જોવા મળે છે. તો કોળી સ્ત્રી 3 તાલીના રાસમાં ચગે છે અને મીઠી હલકે અને મીઠા કંઠે અને મોકળા મને ગાતી અને વાયુ હિલોણાની જેમ ઝૂમતી હોય એવી સ્ત્રીઓને જે રાસ કોળી નૃત્ય કરતા જોવી એ એક લાવો છે. ત્યારબાદનું નૃત્ય છે મેર નૃત્ય. તો મેર જાતિનું લડાયક, ખમીર અને આકર્ષક બાહુબળ આ નૃત્યમાં આગવું સ્વરૂપ ધારણ કરે છે. તો મેર જાતિનું લડાયક, ખમીર અને આકર્ષક બાહુબળ મતલબ બાહુબળ રહ્યું એ આ નૃત્યમાં એક આગવું સ્વરૂપ ધારણ કરે છે. અને ઢોલ અને શરણાઈ એમના સુરાતનને બિરદાવતા હોય છે. તો ઢોલ અને શરણાઈ દ્વારા તેમને તાલ આપતા હોય છે. અને મેર લોકોમાં પગની ગતિ તાલબદ્ધ હોવા છતાં તરલતા ઓછી હોય છે. મતલબ તેમની પગની ગતિ તાલબદ્ધ હોય પણ તેની તરલતા ઓછી હોય તેનું એક ખાસ એક કળા કહેવાય છે તે આ મેર નૃત્યની. અને ક્યારેક તેઓ 1 થી 1.5 મીટર જેટલા ઊંચા ઉછળે છે. મતલબ આ નૃત્ય કરતાં 1 થી 1.5 મીટર જેટલા ઊંચા ઉછળે છે. અને વીરરસ તથા રૌદ્રરસની પ્રસન્ન ગંભીર છટા ઊભી થાય છે. તો આ 2 રસની એક ગંભીર છટા ઊભી થાય છે. કયા 2 રસ? વીરરસ અને રૌદ્રરસની. ત્યારબાદ છે સીદીઓનું ધમાલ નૃત્ય. તો સીદીઓનું ધમાલ નૃત્ય
જાફરાબાદ પાસે જંબુસર ગામમાં સીધી લોકોની 300 વર્ષ જૂની વસાહત છે. ક્યાં? જાફરાબાદ પાસે જંબુસર ગામમાં સીધી લોકોની 300 વર્ષ જૂની વસાહત છે. તેઓ મૂળ આફ્રિકાના છે અને અહીં આવીને વસેલા મુસલમાનો છે. મતલબ આ સીધીનું દમન નૃત્ય મૂળ આફ્રિકાનું છે, પણ તે લોકો અહીંયા આવીને વસેલા એક મુસલમાનો છે. તો હાથમાં હીરાને એટલે કે નાળિયેરની આખી કાચલીમાંથી કાઢીને તાલબદ્ધ ખખડાવે છે અને મોરપીંછનો જુડો ફેરવતો જાય છે. એટલે મોરપીંછનો જુડો ફેરવતા આ નૃત્ય કરવામાં આવે છે. તો મિત્રો, આ પ્રશ્ન પૂછાઈ શકે, સીધીઓનું ધમલ નૃત્ય મૂળ ક્યાંનું છે? તો તે મૂળ છે આફ્રિકાનું. ત્યારબાદ છે મેરાયો નૃત્ય. તો આ મેરાયો નૃત્ય બનાસકાંઠાના વાવ તાલુકાના ઠાકોરોનું લોકનૃત્ય છે અને સરખડ અથવા ઝુંઝાળી નામના ઘાસમાંથી તોરણ જેવા ઝુમખા ગૂંથીને મોરાયો બનાવવામાં આવે છે. એટલે કે ઝુંઝાળી નામના ઘાસમાંથી તોરણો જેવા ઝુમખા ગૂંથીને મોરાયો બનાવવામાં આવે છે. અને આ મોરાયો ઘુમાવતી આ ટોળી મેળાના સ્થળે પહોંચે છે અને પછી ખુલ્લી તલવારથી પટ્ટાબાજી ખેલતા બે મોટિયારો દ્વંદ્વ યુદ્ધ માટે એકબીજાને પડકારે છે. અને આ દ્રશ્ય જોનારને હૃદય થંભી જતું હોય એમ લાગે છે. મતલબ આ નૃત્ય જોતા જે જોવાવાળા છે, જે મેરાયો નૃત્ય જોવાવાળા છે, તે એવું દ્રશ્ય ઊભું થાય છે, તે જોવાવાળાનું એક હૃદય થંભી જતું હોય છે. એટલું ખતરનાક રીતે આ નૃત્ય કરવામાં આવે છે. તો ત્યાં એકાએક બંને લડવૈયા સામસામે એકબીજાને ભેટી પડે છે. આ વખતે હુડીલા એટલે કે શૌર્યગાન ગવાય છે. જ્યારે સામે ભેટી પડે ત્યારે એ વખતે હુડીલા અથવા શૌર્યગાન આવે છે. ત્યારબાદ છે ડાંગી નૃત્ય. તો ડાંગી નૃત્ય ડાંગ જિલ્લાના આદિવાસીનું ડાંગી નૃત્ય છે. તો તમને ડાંગી નૃત્ય એટલે ડાંગ ઉપરથી તમને ખબર પડી જાય કે આ ડાંગ જિલ્લાનું આદિવાસીનું નૃત્ય છે. તો આ ડાંગ નૃત્ય ચાળો તરીકે પણ ઓળખાય છે. તો આ ડાંગી નૃત્ય બીજા ક્યાં નામે ઓળખાય છે? ચાળો તરીકે પણ ઓળખાય છે. તો માટીનો ચાળો, પછી ઠાકરિયા ચાળો વગેરે ડાંગી નૃત્યના 27 જાતના તાલ છે. તો આવા 1-2 તાલ નહીં મિત્રો, 27 જેટલા તાલ આ ડાંગી નૃત્યના છે. તો તેઓ ચકલી, મોર, કાચબા વગેરે જેવા પ્રાણીઓ અને પંખીઓની નૃત્ય સ્વરૂપે કરે છે. મતલબ આ મોર છે, કાચબા છે, ચકલી છે જેવા પ્રાણીઓ અને પંખીઓનું નૃત્ય સ્વરૂપે કરે છે. ત્યારબાદ થાપી, ઢોલક, મંજીરા કે પાવરી નામના વાજિંત્રો પૂર વહેતા જતા જ સ્ત્રી પુરુષો નાચવા માંડે છે. મતલબ કે આ વાજિંત્રો દ્વારા જે સૂર વહે, એ જેવું સૂર વહે તેવા જ તે સ્ત્રીને પુરુષો નાચવા માંડે છે. તો મિત્રો, આ હતા આપણા ગુજરાતના લોકનૃત્યો. તો આટલા નૃત્યો કરી નાખજો મિત્રો. આટલા નૃત્યોમાંથી લગભગ ક્વેશ્ચન આવે જ છે. એકાદું તો ક્વેશ્ચન આવશે, તે બિનસચિવાલયમાં પણ આવશે અને તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કમાં પણ આવશે. તો મિત્રો, આ મોસ્ટ IMP નૃત્યો છે. આટલા નૃત્યો ખાસ કરી નાખજો. એવું લાગે તો તમે નોટ ડાઉન કરી લેજો, અથવા બીજે ક્યાંથી મળે તો બીજે ક્યાંથી લઈ લેજો. ઓકે મિત્રો, તો આજના વિડીયોમાં આપણે એટલું રાખીએ છીએ. હવે મળશું આવતા વિડીયોમાં.